નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપ સૌના માટે બોટ કંપનીનું સ્ટાન્ડર્ડ હું બ્રાન્ડ વધારે પસંદ કરું છું, કારણ કે જે પણ વસ્તુ વાપરીએ એ બ્રાન્ડેડ હોય અને ભાવમાં સ્ટેબલ હોય એવી વસ્તુ હું વધારે પસંદ કરું છું, જેથી રિઝલ્ટ ખૂબ સારું મળે છે. અને જે પણ વસ્તુ હું વાપરું છું એ લગભગ એકાદ મહિનો 2 મહિના વાપર્યા પછી એનો રિવ્યૂ હું આપું તો હોઉં છું. એટલે મારા જે યુટ્યુબના મિત્રો છે, સબસ્ક્રાઈબર મિત્રો છે, એ બધાને સાચી માહિતી મળે એના માટે મારી અગત્યતા ખૂબ વધારે હોય છે. મારો વિશ્વાસ એમના ઉપર અને એમનો વિશ્વાસ મારા ઉપર કાયમ રહેવો જોઈએ. બરાબર છે. તો જેમને પણ બ્લૂટૂથ સ્પીકર ખરીદવાની ઈચ્છા હોય તો એમના માટે આ રિવ્યૂ ખૂબ અગત્યનો છે. તો અંત સુધી બન્યા રહેજો. અને જે મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કે પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો, ગમે તો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. બોટ કંપનીનું છે, સ્ટાન્ડર્ડ કંપની છે, મેં એકાદ મહિનો વાપર્યું છે. એમાં કઈ કઈ ફેસિલિટી આવે છે એનું મોડલ નંબર છે. સૌથી પહેલાં તો તમને હું મોડલ નંબર જણાવી દઉં. બોટ સ્ટોન 350 એનો મોડલ નંબર છે, 350. બોટ સ્ટોન અહીંયા લખ્યું છે 350. બરાબર છે. ફેસિલિટીમાં જે જે આવે છે એ વસ્તુ તમને હું બતાવી દઉં છું. ખાસ તો કિંમત એની બહુ નોમિનલ છે, વધારે કિંમત નથી. વોલ્ટેજ અગત્યના છે. આમાં 10 વોલ્ટનું સ્પીકર છે, એટલે તમે એનો ઉપયોગ ઘરમાં કરી શકો. એક રૂમમાં નાની ગેટ ટુગેધરની પાર્ટી હોય તો પણ તમે બ્લૂટૂથ સ્પીકરનો ઉપયોગ કરીને પાર્ટી તરીકે એનો ઉપયોગ કરી શકો છો. ગાડીમાં તમારી પાસે સારું સ્પીકર નથી અને તમારે બ્લૂટૂથ ઓન કરીને ગાડીમાં વગાડવું છે તો પણ તમે યુઝ કરી શકો, એટલું યુઝેબલ છે અને ખૂબ સારી વસ્તુ છે. સાથે સાથે કઈ કઈ વસ્તુ આવે છે, એક આ ચાર્જિંગ કેબલ છે. તમે મોબાઈલના ડટ્ટામાં આને સેટ કરીને ચાર્જિંગ કરી શકો છો. હું લાયે મહિનો 2 મહિના થવા આવ્યા પણ હજી સુધી મેં ચાર્જ કર્યું નથી. આ ઓક્સિલરી કેબલ છે, મોબાઈલથી કનેક્ટ કરીને તમારે વગાડવું હોય તો વગાડી શકો, પણ આપણે બ્લૂટૂથથી વગાડવાના હોઈએ એટલે આની કોઈ જરૂરિયાત ઊભી થતી નથી. હવે જે ખોખું છે મેં તમને બતાવી દીધું ચારે બાજુથી. હવે એની ફેસિલિટી અથવા કેવી રીતના સ્ટાર્ટ કરવાનું છે. આ વૂફર છે, થોડુંક દબાવશો એટલે પ્લસ માઇનસ તમને થોડુંક ખ્યાલ આવી જશે કે વૂફર કેવું છે. આ ઓન કરવાની સિસ્ટમ છે. અહીંથી દબાઈ રાખો એટલે ઓન થઈ જાય. Power on. You've plugged into Nirvana. Your device is ready to pair. કનેક્ટ થઈ ગયું. પછી હું You're now તમને connected to both Stone. ઓકે, કનેક્ટ પણ થઈ ગયું છે. મારો મોબાઈલમાં બ્લૂટૂથ ઓન હતું એટલે કનેક્ટ પણ થઈ ગયું છે. અહીંથી તમે પ્લસ લખ્યું છે, આ માઇનસ લખ્યું છે, વોલ્યુમ પ્લસ માઇનસ કરી શકો છો પ્રેસ કરીને. માઇનસ કરવું હોય તો માઇનસ ઉપર પ્રેસ કરી શકો. અહીંથી તમારે આગળ દોડાવવું છે એટલે કે શું કહેવાય એને ફોરવર્ડ કરવું છે તો કરી શકો છો. અહીંયા ચાર્જિંગની ફેસિલિટી છે અને તમે ઉપર કરશો એટલે આ ખુલી જશે. ઓક્સિલરી અને ચાર્જિંગ બંને અહીંયા છે. યુએસબી પણ તમે અહીંયાથી કનેક્ટ કરી શકો છો. પેન ડ્રાઈવ તમારી સિસ્ટમ વગાડવી છે, ઓક્સિલરી સિસ્ટમ વગાડવી છે મોબાઈલના વાયરથી કનેક્ટ કરીને, અને ચાર્જિંગ આ બધી જ સિસ્ટમ આમાં છે. લગભગ કંપની એવું કહે છે કે ફૂલ ચાર્જ કર્યા પછી 12 મહિના સુધી 12 કલાક સળંગ તમે વગાડો ત્યાં સુધી એનું તમને રિઝલ્ટ ખૂબ સારું મળે છે. હજી સુધી મેં ચાર્જ કર્યું નથી પણ કનેક્ટ થઈ ગયું છે તો હું તમને એનું રિઝલ્ટ બતાવી દઉં છું કે કેવું છે. વોલ્યુમ ફૂલ છે. હવે થોડોક વોલ્યુમ હું ઓછો કરું છું. લગભગ 60% જેટલો છે, 40% મેં ઓછો કરી નાખ્યો છે, પણ આનું રિઝલ્ટ ખૂબ સરસ છે. આમાં હું આખું ગીત વગાડવા જઈશ તો મને કદાચ કોપીરાઇટનો ક્લેમ આવી શકે, એટલે જનરલ ખાલી રિઝલ્ટ થોડુંક બતાવી દઉં છું અને એન્ડમાં તમને થોડુંક વધારે રિઝલ્ટ આનું બતાવીશ. આની કિંમત ખાસ અગત્યની છે. આ 10 વોલ્ટનું જે સ્પીકર છે એની કિંમત મને પડી હતી 1299 રૂપિયામાં વિથ કુરિયર, એટલે 5 રૂપિયા એક્સ્ટ્રા કેશ ઓન ડિલિવરીમાં આપ્યા હતા, એટલે 1304 રૂપિયા મારે ટોટલ કિંમત થઈ હતી. અને 5
વોટનું તમે લો છો તો 5 વોટના પણ સમથિંગ 1000 આસપાસ હોય છે, એટલે 300 રૂપિયા ફક્ત વધારે આપીને 10 વોટનું સ્પીકર લેવું એ મારી દ્રષ્ટિએ ખૂબ સારી વસ્તુ છે. ખૂબ સુંદર ક્લિયર બેઝ, બધું બેઝ ખૂબ સુંદર આવે છે, ક્લિયરિટી ખૂબ સરસ છે અને લોંગ ટાઈમ બેટરી બેકઅપ છે. એટલે ખૂબ મારી દ્રષ્ટિએ આ કિંમતમાં ખૂબ સારી વસ્તુ છે. વસાવું ના વસાવું એ તમારી પોતાની મરજીની વાત છે. બાકી તમે ક્યાંક ઘરમાં આ રીતના હેંગ કરીને પણ રાખી શકો. એની ડિઝાઇન તમે જુઓ, ખૂબ સુંદર છે. આ વૂફર કાયદેસર ઉપર નીચે થાય જ્યારે વગાડીએ ત્યારે, એટલે બેઝની બધી દ્રષ્ટિએ, ક્વોલિટીની દ્રષ્ટિએ ખૂબ ઉત્તમ વસ્તુ મને લાગી છે. એટલે મેં એનો રિવ્યૂ આપવાની પૂરેપૂરી કોશિશ કરી છે. કોઈ મુદ્દો રહી જતો હોય તો મને કોમેન્ટમાં પૂછી શકો છો, અથવા તો મને વોટ્સઅપ પણ કરી શકો છો. મારો વોટ્સઅપ નંબર લખી લો 7043872078. હરેશ પ્રજાપતિ, વિસનગર. નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ. ત્યાં સુધી આવજો. ગુડ બાય, ગુડ ડે.